હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મિક્સ ફરસાણનું શાક એટલે કે ચવાણાનું શાક. આ શાક સાંભળવામાં તમને થોડુંક નવું જરૂર લાગશે, પણ એક વખત તમે આ શાકનો ટેસ્ટ કરશો તો તમે વારે વારે આ શાક ચોક્કસ બનાવશો. એ એટલું ટેસ્ટી લાગે છે. હંમેશા આપણે સેવ ટામેટાનું શાક, ગાંઠિયા ટામેટાનું શાક, કાજુ ગાંઠિયાનું શાક તો ખાતા જ હોઈએ છીએ. તો આજે તમે આ નમકીન સબ્જી ટ્રાય કરજો. એ બનાવવી ખૂબ જ સરળ છે અને ફક્ત 15થી 20 જ મિનિટના સમયમાં એ બની જાય છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આ પેનમાં આપણે તેલ નાખી દઈશું. અહીંયા મેં 6 મોટી ચમચી જેટલું એટલે કે 6 ટેબલસ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 2 સૂકા લાલ મરચાં નાખશું, 1 નંગ તમાલપત્ર નાખશું, 1 ઇંચનો તજનો ટુકડો નાખશું અને 2 નંગ જેટલા લવિંગ નાખી દઈશું. હવે આ બધું જ આપણે થોડુંક મિક્સ કરી લઈશું અને હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું જીરું નાખશું અને બધું જ આપણે સારી રીતે સંતળાવા દઈશું. બધું જ સારી રીતે સંતળાઈ જાય એ પછી આપણે અંદર અડધી ચમચી જેટલી હિંગ નાખશું અને ફરીથી આપણે થોડીક સેકન્ડ માટે બધું જ સંતળાવા દઈશું. હવે આપણે આની અંદર લસણની પેસ્ટ નાખશું. 2 થી અઢી મોટી ચમચી જેટલી આ લસણની પેસ્ટ છે અને લસણની પેસ્ટ આપણે ફ્રેશ જ બનાવીને લેવાની છે. લસણની પેસ્ટને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું જેથી એમાંથી કચાશ જતી રહે. લસણની પેસ્ટ સારી રીતે સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એક મોટી સાઇઝના કાંદાની પ્યુરી અંદર એડ કરી દઈશું. એક મોટી સાઇઝના કાંદાને મેં મિક્સરમાં પીસીને પ્યુરી બનાવી લીધી હતી. કાંદાની પ્યુરીને પણ આપણે 5 થી 6 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સાંતળાવા દઈશું જેથી એમાંથી પણ રો ફ્લેવર જતી રહે. છ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કાંદાની પ્યુરી એકદમ સારી રીતે સંતળાઈ ગઈ છે અને આમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવી લીધી છે મિક્સરમાં. ટામેટાની પ્યુરીને પણ આપણે 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરીમાંથી પણ તેલ અલગ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર 1.5 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. મેં અડધી મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર આમાં મિક્સ કર્યું છે જેથી ગ્રેવીનો કલર સારો આવે. 1 મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખશું. મીઠું નાખશું આમાં સ્વાદ મુજબ, કારણ કે મીઠું આપણે ધ્યાનથી જ નાખવાનું છે, કારણ કે પછી આપણે અંદર ચવાણું એડ કરીશું તો એમાં પણ મીઠું હોય છે. અડધી ચમચી જેટલું આપણે આમાં ગરમ મસાલો એડ કરીશું અને આ ગરમ મસાલો પણ મેં ઘરે જ બનાવ્યો છે. આની રેસીપી તમે મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. હવે આપણે 1 ચમચી જેટલા આની અંદર સફેદ તલ નાખશું. આ ઓપ્શનલ છે. જો તમારા ફરસાણની અંદર તલ હોય તો તમારે નાખવાની જરૂર નથી, પણ મેં જ્યારે ફરસાણ બનાવ્યું હતું ત્યારે મેં એમાં તલ એડ નહોતા કર્યા એટલે આ સ્ટેજ ઉપર મેં એડ કર્યા છે. હવે આ મસાલાને પણ આપણે 2 મિનિટ માટે સંતળાવા દઈશું. 2 મિનિટ મસાલાને સ્લો ફ્લેમ ઉપર કૂક કર્યા પછી હવે આપણે આની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા હું 1.5 કપ જેટલું પાણી અંદર એડ કરું છું. બીજો અડધો કપ પણ એડ કરી દઈશું અને પાણી નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું જેથી પાણી સરસ ઉકળી જાય. પાણી હવે સારી રીતે ઉકળી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે આમાં 1 કપ જેટલું મિક્સ ફરસાણ એટલે કે નમકીન એડ કરી દઈશું અને આ મેં ઘરે જ બનાવ્યું છે. આ રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ જેથી તમે જોઈ શકો. નમકીન એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આને 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું. નમકીન એડ કર્યા પછી આપણે એકદમ વધારે નથી કૂક કરવાનું. તો ચવાણું એડ કર્યા પછી આ સબ્જીને આપણે ટેસ્ટ કરી લેવાની છે. જો આમાં કંઈ ઓછું હોય તો તમે એડ કરી શકો છો. તો હું અત્યારે આમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે મેં આમાં ખાંડ નાખી છે અને 1/4 કપ જેટલું હું આમાં પાણી પણ એડ કરી દઈશ, કારણ કે આ શાક ખૂબ જ વધારે ડ્રાય થઈ ગયું છે. તો અહીંયા હું 1/4 કપ જેટલું પાણી એડ કરું છું અને ફરીથી આપણે હવે આને 2 મિનિટ માટે કૂક કરીશું. 2 મિનિટ પછી હવે આપણું શાક બનીને તૈયાર છે. તો આપણે આમાં લીલા ધાણા નાખી દઈશું, ઝીણા સમારેલા, અને ગેસની ફ્લેમ બંધ કરીને આ શાકને આપણે હવે સર્વ કરી લઈશું. આ શાકમાં તમારે લસણની પેસ્ટ એકદમ તાજી જ બનાવીને યુઝ કરવાની છે અને કાંદા ટામેટાની પ્યુરીને પણ તમારે સ્લો ફ્લેમ ઉપર સારી રીતે
કૂક કરવાની છે, જેથી એમાંથી કચાશ જતી રહે તો સબ્જીનો ટેસ્ટ પણ સારો આવે. ફ્રેન્ડ્સ, આપણું મિક્સ ફરસાણનું શાક બનીને તૈયાર છે. તમે આને રોટલી, પરાઠા કે બ્રેડ સાથે લંચ કે ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. એ બ્રેડ સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.